ॐ सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेव वशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। पहलो श्लोक वाचिए। प्रातः स्मरामि हृदि संस्फुरदात्मतत्त्वम् सच्चित् सुखं परमहंस गतिं तुरीयम् यत्स्वप्न जागर सुषुप् तमवैति नित्यम् तद्ब्रह्म निष्कलमहं न च भूतसङ्घः भगवान शंकराचार्य महाराज नु प्रातस्मरण स्तोत्र चाली रह्यु छे। प्रातस्मरामि हृदय संस्फुरत आत्मतत्त्वम् प्रातः काले हूँ हृदयमां स्फुरण पामता आत्मतत्त्वनु स्मरण करू छू। सच्चित सुखम ए सत स्वरूप छे एटले के अस्तित्व स्वरूप छे। सत अस्तित्व स्वरूप छे चित ज्ञान स्वरूप छे अने सुख आनंद स्वरूप छे। भक्त भी करे छे यत एले जी आवो छे पण ए वात जेनी के तेनी नथी ए होनी छे हूँ आवो छू। आत्मतत्व एटले के हूँ जे आवो छे एनु हूँ स्मरण करू छू। प्रातःकाळ एटला माटे કે ત્યારે મનમાં સત્વ છે અને હજુ બહારના વિષયોનો બહુ પ્રભાવ એના ઉપર ઉત્પન્ન થયો નથી। મન પણ સાત્વિક છે વાતાવરણ પણ સાત્વિક છે। અને વળી સુષુપ્તિમાં એનો અનુભવ કર્યો છે દિવસ દરમિયાન અનેક પ્રકારના વેશ ભજવવાને કારણે હું એવું માની જ બેઠો છું કે હું મનુષ્ય તો છું જ, જોકે એ પણ માન્યતા છે, પરંતુ એની ઉપરાંત હું પિતા છું પતિ છું પુત્ર છું વગેરે ઘણી બધી પ્રકારની માન્યતાઓ હું ધરાવું છું। પણ સુષુપ્તિ એક એવો અનુભવ છે જ્યારે આ બધા વેશ મારા ખસી ગયા છે અને હું જેવો છું તેવો હું મને અનુભવું છું। આથી પ્રાતઃકાળે સ્મરામિ સ્મરણ કરું છું જેનો અનુભવ થયો હોય એનું જ સ્મરણ થાય
અનુભવ ના હોય તો સ્મરણ ન થાય, અને જેટલો અનુભવ તાજો હોય એટલું સ્મરણ તાજું હોય. સુષુપ્તિમાં હમણાં જ હજુ મારા સ્વરૂપનો અનુભવ મેં કર્યો છે અને હું જાગું છું ત્યારે તાજું જ છે. પ્રાતઃકાળ સ્મરામી, હૃદય સંસ્ફુરત, હૃદયમાં હું તરીકે એ જ સ્ફુરે છે, હંમેશા સ્ફુરે છે. પરંતુ દિવસ દરમિયાન મહદ અંશે કોઈક અને કોઈક વેશ સાથે જ સ્ફુરે છે, માટે મને એનો પરિચય થતો નથી. આથી પ્રાતઃકાળે હૃદય સંસ્ફુરત આત્મતત્વમ એ કોઈ બહારથી આવેલું નથી, મારું સ્વરૂપ છે. સચ્ચિત સુખમ, જે સચ્ચિત અસ્તિત્વ, જ્ઞાન અને આનંદ સ્વરૂપ છે, આની ચર્ચા કરી હતી આપણે. પરમહંસ ગતિમ, પરમહંસોની એ ગતિ છે. જો હું આવો જ છું તો હું મને જાણતો કેમ નથી, અને જાણ્યા પછી પણ ઓળખતો કેમ નથી? જાણ્યું તો ખરું જ કે હું આવા સ્વરૂપનો છું, તો ઓળખતો કેમ નથી? એટલે કહે છે આચાર્ય, પરમહંસ ગતિમ, પરમહંસોની એ ગતિ છે. પરમહંસોને પરાયણ છે, પરમહંસો એને પામી શકે છે, જાણી શકે છે. તો સામાન્ય હંસ વિશેની એક માન્યતા આપણે જાણીએ છીએ કે દૂધ અને પાણી ભેગા થઈ ગયા હોય, એમાંથી દૂધ દૂધ પી જાય અને પાણીને છોડી દે, આમ નીર ક્ષીર વિવેક જે કરી શકે છે એ હંસ છે, અથવા હંસ હોય એ આ પ્રકારનો વિવેક કરી શકે છે. વિવેક શબ્દનો અર્થ પૃથક્કરણ એવો થાય છે. વિવેક ગુજરાતી ભાષામાં નમ્રતા કે આદર, આમન્ય વગેરે અર્થમાં ઓળખાય છે, પરંતુ સંસ્કૃતમાં વિવેક વિચી પૃથક્કરણે એવા ધાતુમાંથી બન્યો છે, અને એ શબ્દ વિવેક એટલે કે પૃથક્કરણ, અલગ કરવું એવો અર્થ આપે છે. તો નીર અને ક્ષીરનો વિવેક અર્થાત દૂધ અને પાણીને અલગ કરવા, એટલે કે પાણી પાણી છોડી દેવું અને દૂધ અલગ કરીને બંને રાખી મૂકો એવું નહીં, હા, એ પણ પૃથક્કરણ કહેવાય ને, કે આ દૂધ ને આ પાણી, કે વો સબ હો જાયેગા, દૂધ કા દૂધ ઓર પાણી કા પાણી, એવું નહીં. પણ અલગ કરીને દૂધ પીવું અને પાણીને છોડી દેવું, તો આ સામાન્ય હંસનું કામ છે. પણ અહીં તો પરમહંસ વિશેષ પ્રકારનો એક હંસ છે. આ હંસ શું કરે છે? એ આત્મા અને અનાત્માનો વિવેક કરે છે. આવા વિવેકની જરૂર ક્યારે પડે? બે વસ્તુ જ્યારે ભેગી થઈ ગઈ હોય અને દેખીતી રીતે કદાચ જુદી ઓળખાય પણ નહીં, અને ઓળખાય તો જુદી પાડી શકાય નહીં સરળતાથી. જેમ કે તપતા એક પિંડ, તો લોખંડનો એક ગોળો હોય અને અગ્નિમાં એને ખૂબ તપાવવામાં આવે તો એ ગોળો લાલ ચોળ થઈ જાય છે. એટલે આપણે એમ કહીએ છીએ કે આ આગનો લાલ ગોળો છે. જો આપણે તપાવ્યો છે એટલે આપણને ખબર છે કે લોખંડનો ગોળો તપાવ્યો છે, એટલે લોખંડનો ગોળો છે. અને લોખંડનો રંગ લાલ નથી, કાળો કાળો છે. એનો સ્પર્શ ઉષ્ણ નથી, એનો સ્પર્શ શીતળ છે. એટલે સામાન્ય રીતે આપણને લોખંડનો ગોળો કાળો અને શીતળ એવો જણાય. અગ્નિ લાલ હોય અને ગરમ હોય. અત્યારે કંઈક એવું થઈ ગયું કે લોખંડનો ગોળો લાલ ચોળ બની ગયો અને ગરમ બની ગયો. એવું કેવી રીતે થયું? તો અગ્નિ અને લોખંડ જાણે કે પરસ્પર પ્રસરી ગયા, વ્યાપ્ત થઈ ગયા, અને આપણને અગ્નિના ગોળા એવું દેખાવા લાગ્યું. તો અગ્નિનો ગોળો જ્યારે આપણી સામે છે ત્યારે આપણે એમાંની વસ્તુઓને જુદી ઓળખવી હોય, જુદી કરવી હોય, તો બુદ્ધિમાં એમ સમજીને કરી શકીએ કે આમાં જે લાલ લાલ રંગ છે એ તો અગ્નિનો છે, ઉષ્ણ સ્પર્શ છે એ અગ્નિનો છે, ગોળ આકાર છે એ લોખંડનો છે. બરાબર ને? જો લોખંડનો ગોળો ના હોત અને ચોરસ કટકો હોત તો અગ્નિ ચોરસ આકારનો દેખાયો હોત, ને લોખંડ ત્રિકોણ આકારનો હોત તો અગ્નિ ત્રિકોણ આકારનો દેખાયો હોત. એટલે અગ્નિમાં જે આકાર દેખાય છે એ લોખંડનો છે, અને એ ગોળામાં જે રંગ દેખાય છે, જે સ્પર્શ ઉષ્ણ છે, એ અગ્નિનો છે. આને વિવેક કર્યો કહેવાય. વિવેક એટલે આપણે આપણી બુદ્ધિમાં, આપણે આપણી સમજ શક્તિમાં એને અલગ સમજીએ છીએ, અલગ કરીને મૂકતા નથી, અલગ સમજીએ છીએ.
તો જ્યારે બે વસ્તુ આવી રીતે મિશ્ર થઈ ગઈ હોય ત્યારે એને અલગ જોવા માટે, અલગ સમજવા માટે વિવેક કરવાની જરૂર પડતી હોય છે. અહીં આપણે જે આત્મતત્વની વાત કરીએ છીએ એમાં પણ આવું કંઈક થયું છે. આત્મા અને અનાત્મા એ બંનેનું મિશ્રણ થઈ ગયું છે, અને એવું મિશ્રણ થયું છે કે આત્મા અનાત્મા તરીકે અને અનાત્મા આત્મા તરીકે જાણે કે સ્ફુરે છે. અને આ બંને એવી વસ્તુ છે કે ભેગી થઈ ના શકે. હા, આત્મા અને અનાત્મા પરસ્પર ભેગી થઈ જ ના શકે એવી વસ્તુઓ છે. એનું કારણ એવું છે કે આત્મા એ જાગ્રત અવસ્થાની વસ્તુ છે જાણે કે, અને અનાત્મા છે એ જાણે કે સ્વપ્ન અવસ્થાની વસ્તુ છે. હવે મને કહું કે આ જાગ્રત અવસ્થાનો આ ઘડો અને સ્વપ્નમાં મને દોરડી દેખાઈ હોય તે સ્વપ્નથી દોરડીથી આ ઘડાને હું બાંધી શકું કે નહીં? સ્વપ્નની દોરડીથી ઘડાને બાંધી શકાય કે નહીં? સ્વપ્નના રંગથી ઘડાને રંગી શકાય કે નહીં? ના રંગાય ને. એવી રીતે પારમાર્થિક સત્તાનો આત્મા છે ને વ્યવહારિક સત્તાનો અનાત્મા છે, એ બંને ભેગા કેવી રીતે થાય? પણ છતાં પણ જાણે કે કોઈક રીતે, આમ તો કહે છે બ્રહ્મસૂત્ર ભાષ્યકાર કે આ બંને વસ્તુઓ તમઃ પ્રકાશવત, અંધકાર અને પ્રકાશની જેમ વિરુદ્ધ સ્વભાવ ધરાવે છે અને માટે કોઈ રીતે ભેગી થઈ શકે એવી નથી. તથાપિ છતાં પણ અન્યોન્યસ્મિન એકબીજા ઉપર એકબીજાના ધર્મોનો જાણે કે આરોપ કરી દે છે. અને આત્મા જે ચેતન છે એ પોતાને અજ્ઞાન સ્વરૂપ હોય, જડ હોય એવું માને છે. આત્મા સત સ્વરૂપ છે, નિત્ય છે, અસ્તિત્વ સ્વરૂપ છે, એ પોતાને જન્મ અને મરણવાળો એટલે કે અનિત્ય એવો માને છે. આત્મા જે આનંદ સ્વરૂપ છે એ પોતાને હું દુઃખી છું એવું માને છે. આમ આત્મા પોતાના વિશે આ પ્રકારની ગેરસમજો કે જુદી સમજો ધરાવે છે. અનાત્મા જડ છે. અનાત્મા એટલે આ શરીર, ખરું ને? શરીર જો આમ તો એવું છે કે ભાઈ આ ઘડો દેખાય છે ખરો કે દેખાય છે? ઘડો હું શું કરું કે નહીં? ઘડો હું કહેવાય કે ના કહેવાય? કેમ ના કહેવાય? આ ઘડાને હું કેમ ના કહેવાય? હાજી, જુદો છે. પણ જુદો છે એવું કેવી રીતે કરવું? એ દૃશ્ય છે ને, હું જોનારો છું. યદૃશ્યમ, જે દેખાય છે એ મારા કરતા ભિન્ન છે. હું જોનારો છું એ જોવાની વસ્તુ છે, જે દેખાય એના કરતા હું ભિન્ન હોઉં. બરાબર, આ વસ્તુ છે એ હું છું, દેખાય છે માટે. આ હું છું, દેખાય છે માટે. બરાબર છે ને? આ હું છું, નથી દેખાતું કે દેખાય છે? ફરી એકવાર, આ હું ખરો કે નહીં? કેમ? આ દેખાય છે માટે. આ ઘડિયાળ હું ખરો કે નહીં? કેમ? દેખાય છે માટે. આ ગ્લાસ હું ખરો કે નહીં? દેખાય છે માટે. માઇક્રોફોન હું નહીં, દેખાય છે માટે. દૃશ્યત્વાત દેખાય છે માટે એ હેતુ લાગુ પાડી દઈએ તો છે એટલે લાગુ, એમાં મારે તો છૂટી જ નથી ને. આને હું કેવો કે ના કેવો, દૃશ્ય કેવો કે ના કેવો, દૃશ્ય એટલે જોવાનો વિષય, જોવાની વસ્તુ કેવી કે ના કેવી, મને કોઈ છૂટ નથી. જેમ આ ઘડો દેખાય છે એમ હાથ પણ દેખાય છે. નિયમ એવો થઈ ગયો છે કે દૃશ્યમ તજ્જડમ, જે દેખાય એ ભિન્ન હોય એક તો, અને ભિન્ન હોય એ જડ હોય. ચેતન હું એક જ હોઉં, મારા સિવાયનો જે હોય એ જડ હોય. ઘડો ચેતન છે કે જડ છે? જડ જ છે ને, અને દેખાય છે. બરાબર ને? આ પુસ્તક દેખાય છે અને જડ છે. આ ટેબલ દેખાય છે અને જડ છે. જે દેખાય છે તે જડ છે. આ અંચય નથી કરતા આપણે, અને અંચય કહેવાય. સ્પષ્ટ નિયમ છે, જે દેખાય એ જડ હોય. આ દેખાય છે ખરું, પણ જડ કહેવાની હિંમત નથી ચાલતી. તો પછી આપણે જરા કોને છેતરીએ? નહીં, આપણે આપણને છેતરીએ છીએ એવું કહેવાય ને. બરાબર, યદૃશ્યમ તજ્જડમ, જે દૃશ્ય હોય એ જડ હોય. તદ્ભિન્નમ, એ મારા કરતા ભિન્ન હોય. હું ક્યારેય જડ, હું તો જડ, હું જડ છું કે ચેતન છું?
હું તો કમ સે કમ હું તો ચેતન છું, હું ચેતન છું અને હું આનંદ સ્વરૂપ છું અને હું અસ્તિત્વ સ્વરૂપ છું, આવો હું છું. અને એ આ આ ઘડા વગેરેની જેમ જેવું આ શરીર છે, દૃશ્ય છે, જડ છે, એ એ આપણને ખબર છે કે ઘડા કરતા જુદું છે. ઘડા જેવું છે આમ તો, ઘડા જેમ દેખાય છે. અને આ ઘડો શેનો બન્યો છે ખબર છે? અને માટી શેની બની? હું તમને આવડે એવો સવાલ પૂછું છું, એમ એટમને મોલેક્યુલ એવું અઘરું નથી પૂછતી હા, હું તમને આવડે એવો જ પ્રશ્ન પૂછું છું. આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી, પાંચ ભૂતનું બન્યું ને આ ઘડો? પાંચ ભૂતનો બન્યો, બરાબર છે? તો આ જે બન્યું શરીર એ શેનું બન્યું? બરાબર છે? જે પાંચ ભૂતનું બને એ જળ હોય કે ચેતન હોય? એ તો બધાને આવડી ગયું. પાંચ ભૂતનું બને એ જળ હોય, પાંચ ભૂતનું બને એ દૃશ્ય હોય, પાંચ ભૂતનું બને એ હું ના હોઉં, એના કરતા હું ભિન્ન હોઉં, બરાબર છે ને? એ સંજોગોમાં આ પાંચ ભૂતનું બન્યું કે નહીં? કચવાતા મને પણ કેવું તો પડે ને કે પાંચ ભૂતનું બન્યું છે અને એ દૃશ્ય છે અને એ જળ છે. તો જો આ જે નિયમો ઘડાને લાગુ પડ્યા, જેને કારણે ઘડો અને હું ભિન્ન છીએ, એ નિયમો જો હાથને લાગુ પડતા હોય તો હું અને હાથ ભિન્ન કેમ ના હોઈએ? હાથને હું કહેવાનું કારણ શું? રોજ મારી જોડે જ રહેશે, ઘડો જોડે નથી રહેતો. હું તમને બતાવું કેમ કારણ એને કહેવાય. ઘડાને હું કેમ નથી કહેતા? ઘડો મૂકીને જતો રહું, હાથ મૂકીને જાવ જોઈએ. જો હાથ હું ના હોઉં તો હાથ મૂકીને જઈ શકું. ચશ્મા હું નથી, ચશ્મા મૂકીને જવાય, પણ આંખો હું છું કે નહીં? કારણ કે આંખો મૂકીને નથી જવાતું, બરાબર ને? એટલે આપણે હું કહીએ છીએ, હાથને હું કહીએ છીએ, આંખને હું કહીએ છીએ, અને બુદ્ધિ મારી એટલે મારી વાળી. તો પાછો એ પ્રશ્ન થયો, જે મારું હોય એ હું હોય કે ના હોય? મારું ઘર મારાથી ભિન્ન વસ્તુ જ મારી બની શકે? છઠ્ઠી વિભક્તિ લાગે ક્યારે? નો ની નું ના, ગુજરાતી ભણતા ને આપણે, નો ની નું ના, સો ઘરનો, ઘરની, ઘર રામનો, રામની, રામનો, રામના, અથવા રોરી રૂરા, મારો, મારી, મારું, મારા, બરાબર ને? તો નો ની નું ના, રોરી રૂરા એવું લાગ્યું હોય એ છઠ્ઠી વિભક્તિ કહેવાય. છઠ્ઠી વિભક્તિ કોને લાગે? મને લાગે કે મારી બીજાને લાગે? બીજાને લાગે. છઠ્ઠી વિભક્તિ હુંને તો લાગે જ નહીં. એ સંજોગોમાં જેને મારું કહેવાય એ હું હોય કે ના હોય? બહુ દુઃખ તો બહુ, મને બહુ દુઃખે છે, બહુ દુઃખે છે. કોણ દુઃખે છે? હું દુઃખું છું, બહુ દુઃખે છે. આખું બધું દુઃખે છે કે બધું નહીં, થોડું દુઃખે છે. ક્યાં દુઃખે છે? આપણે ધીમે રહીને કે આ પગ દુઃખે છે. હા, પગ આખો દુઃખે છે, આખો નહીં, આ આ આ જગ્યા છે ને આ મને દુઃખે છે. હવે એને આ કયો એ હું કેવી રીતે થાય? મારો પગ, મારો ઘૂંટણ, મારા ઘૂંટણમાં આ વાગ્યું એ જેને મારું કહેવાય એને હું કેવી રીતે કહેવાય? ના કહેવાય ને? આપણે કહીએ તે આપણી આપણી ચેમ્પિયનશિપ છે, આપણી હોશિયારી છે, પરંતુ કહેવાય નહીં, બરાબર? પછી છૂટ છે, આપણે જે કરીએ તો કોણ શું કરી શકવાનું છે? પણ આ આત્મા અને અનાત્મા કેવા મિશ્ર થઈ ગયા છે. જો મિશ્ર થયા છે ખબર ના પડે તો વિવેકની જરૂર સમજાશે નહીં. આત્માને અનાત્માનો વિવેક કરવો કેવી રીતે? તો સમજવું જોઈએ કે આત્મા અને અનાત્મા બે વસ્તુ છે અને એ બંને જાણે કે એક હોય એ પ્રકારે ભેગા થઈ ગયા છે. એટલે હું જેને હું કહું છું એ હુંમાં નોન આઈ અને આઈ, હું નથી એવું અને હું છે એવું, હવે બે વસ્તુ ભેગી થયેલી છે અને એ બંને જાણે કે નિત્ય મિશ્રિત છે. અને એવા મિશ્રિત છે કે જેમાં ક્યારેય કલ્પના પણ ના આવે કે આ એક બીજું નથી અને બીજું પહેલું નથી, બે છે એવો જ ખ્યાલ ના આવે. હું જ હું છું, હું માણસ છું કે નહીં? માણસ જ છું, શું દેખાય અત્યારે? એટલે માણસ સિવાયનો પણ હું હોઉં શકું એ તો કલ્પના જ નથી, પણ સ્વપ્નની અંદર ઊંઘી છું ત્યારે માણસ છું ખરું? સ્વપ્નમાં વાઘી બની શકું? બની શકું? તો કેવી આપણી આવડત છે, કુશળતા છે સ્વપ્ન જોવાની, ના પર આધાર રાખે છે. સ્વપ્નમાં હું ઉડી પણ શકું, પાંખો વાળો બની જઉં, ઉડી પણ શકું. સ્વપ્નમાં હું દરિયાની નીચે તરી પણ શકું, બધું કરી શકું, બરોબર ને? તો સ્વપ્નમાં હું માણસ મટી જાઉં એવું બની શકે છે, તો હું માણસ છું ખરો કે નહીં? એટલે કે આ શરીર માણસનું છે એને જોઈને હું કહું છું કે હું માણસ છું, પરંતુ
એને પણ હું જોનારો તો બની જ ગયો. શરીરને જોઉં છું, શરીર દૃશ્ય છે, હું દ્રષ્ટા છું. બસ એ દૃશ્યત્વાત એક તો દૃશ્ય છે માટે એ હું નથી. અને કેમ એવું લાગે છે કે હું માણસ છું, હું શરીર છું, હું આંખો છું. જો હું આંખો છું નથી બોલતો, પણ હું જોનારો છું એવું બોલીએ છીએ, બરાબર. હું શરીર છું નથી બોલતો, પરંતુ શરીર ઉજળું હોય તો હું ઉજળો છું એવું હું કહું છું. હું કાળો છું એવું કહું છું. મારી સાડીનો રંગ લાલ હોય તો હું લાલ ખરો કે નહીં? સાડીનો રંગ લાલ હોય નહીં જ ને વળી, તો મારી સાડી સરસ હોય તો હું સરસ ખરો કે નહીં? તો સરસ સાડી પહેરવાની જરૂર છે સાડીની શોભા માટે કે મારી શોભા માટે? સરસ સાડી સાડીની વટપડ એટલા માટે પહેરવાની કે મારો વટપડ એટલા માટે? કોનો વટપાડવા માટે? એ તો મારો જ ને, ત્યારે સીધી જ વાત છે ને. હવે જો સાડીના લાલ રંગથી હું લાલ ના હોઉં અને સાડીના વટથી મારો વટ ના હોય, તો પછી સાડી પહેરવાની જરૂર છે એવી સાડી, વટવાળી સાડી, બરાબર ને? એટલે કે સાડીને હું કંઈક કોઈક જગ્યાએ એક તો થઈ જ જઈએ છીએ નહીં? જો એક ના થતા હોઈએ તો સાડીને આપણને ચિંતા ના હોય. મારા વસ્ત્રો, મારા ચશ્મા, મારું લેન્ચર, બધી એમાંય પાછું ચાંદીને સોનું પૂરપૂર કરે. જે કંઈક હોય, જે પણ અનાત્મા હોય, એ બધી વસ્તુઓ મારામાં ઉમેરો કરે છે, મારામાં વધઘટ કરે છે, માટે એને હું કહું છું એવું મારે માનવું જોઈએ. આત્મા અને અનાત્માનું મિશ્રણ થઈ ગયું છે. કોઈક રીતે એવું જણાય છે કે અનાત્મા જે શરીર છે, મન છે, બુદ્ધિ છે, એક તો એ એકદમ આ તરીકે હું ઓળખું છું. એક વસ્તુ દૃશ્ય છે ઘટપટની જેમ, માટે એ મારાથી ભિન્ન છે. દૃશ્ય છે માટે જડ છે, માટે એના કરતા હું ભિન્ન છું. હું ચેતન છું, હું દ્રષ્ટા છું. પણ આવું હોવા છતાં ઘડાની ને મારી વચ્ચે જે ભૂલ નથી થતી, એ ભૂલ મા શરીરની અને મારી વચ્ચે થાય છે. એનું કારણ એ છે કે જાણે કેવું જણાય છે કે આપણે હંમેશા સાથે જ છીએ. અને સિમ્પેથેટિક, આપણો દીકરો રડે એટલે આપણે રડીએ એવું નથી બનતું. એ નપાસ થાય તો આપણું મોઢું પડી ગયું હોય અને જાણે આપણે જ નપાસ થયા હોય એવું લાગે છે કે નથી લાગતું, ખરું કે નહીં? એટલે કે બીજું હોય તો પણ એને અસરથી આપણે એના જેવી અસરવાળા બની શકીએ છીએ ને. એનો અર્થ કે આપણને શું લાગે છે કે શરીરનું દુઃખ મારામાં દુઃખ જન્માવે છે, શરીરનો રંગ મારામાં રંગનો ખ્યાલ જન્માવે છે, માટે અમે એક જ છીએ, આપણે એવું કહીએ છીએ. એ સંજોગોમાં દીકરાની બાબતમાં તો ખાતરી જ છે ને કે જુદો છે, અને પત્ની પણ જુદી જ છે મારા કરતાં. પત્ની પતિ કરતાં જુદી છે, દીકરો પતિ કરતાં, પિતા કરતાં જુદો છે. આવું હોવા છતાં દીકરો નાપાસ થાય ત્યારે મારો મૂળ જતો રહે છે, જાણે કે હું જ નાપાસ થયો છું. અને પત્ની ઉજળી હોય તો પતિનો વટ પડી જાય કે મારી કેવી ઉજળી પત્ની છે, જાણે પોતે જ ઉજળો થઈ ગયો હોય એવું લાગતું હોય છે ને. ખાતરી છે કે પત્ની ભિન્ન છે, દીકરો ભિન્ન છે, અને છતાં પણ આપણને બંનેમાં એના હર્ષ શોક કે એના ગુણદોષ મારામાં હોય એવું જણાય છે. એટલે કે બીજાના ગુણદોષ મારામાં જણાય માટે એક જ હોવા જોઈએ એવો નિયમ નથી. આપણે જોઈએ છીએ કે આવું થતું હોય, જેમ કે વસ્ત્રો, તો વસ્ત્રોના વટથી મારો વટ પડતો હોય માટે હું વસ્ત્ર છું એવું ક્યારેય હું કહેતો નથી. પરંતુ નિયમ એવો છે કે જ્યારે કશાકને કારણે, વસ્ત્રને કારણે હું કહેતો હોઉં કે મારો વટ પડ્યો, તો એના પહેલા હું વસ્ત્ર છું એવી કલ્પના થવી જ જોઈએ. જ્યાં સુધી ના થાય ત્યાં સુધી વસ્ત્રના ગુણ ધરવા મારા પર લાગે નહીં. કોઈ પણ વસ્તુ વિશે એવું જ્યારે માનવું હોય કે એના ગુણ દોષ મારા છે, ત્યારે પહેલા ધર્મીનો અભ્યાસ થાય. આવું ભાષામાં એવું કહેવાય શાસ્ત્રોની ભાષામાં કે ધર્મનો અભ્યાસ ધર્મીના અભ્યાસ પૂર્વકનો હોય છે, પ્રિસિડેડ બાય. એટલે પહેલા ધર્મી આ વસ્તુ હું છે એવું ન કહું ત્યાં સુધી હું મને લાલ ન કહી શકું, શરીર હું છે એવું ના કહું ત્યાં સુધી શરીરના રંગને આધારે હું મને ઉજળો કે કાળો ના કહી શકું, મન હું છે એવું ના કહું ત્યાં સુધી મનના સુખ દુઃખે હું મને સુખી દુઃખી ન કહી શકું. એટલે કે જે વસ્તુની સાથે મારું તાદાત્મ્ય થઈ જાય, હું દીકરો છું, બીજાના દીકરા નપાસ થાય મને કશું નથી થતું, પણ મારો દીકરો નપાસ થાય તો થાય છે. એટલે કે મારા દીકરામાં મારી જાણે કે અહમ બુદ્ધિ ના થઈ જતી હોય આવું તાદાત્મ્ય થાય છે, અને એ તાદાત્મ્યને કારણે મને એવું લાગે છે કે અમે બંને એક જ થઈ ગયા છીએ.
એટલે બે વસ્તુ જુદી હોવા છતાં પણ જ્યારે ગુણધર્મો એકબીજા ઉપર આરોપિત થાય છે ત્યારે પહેલાં એ વસ્તુ હું છું એવું મેં માની લીધું હોવું જોઈએ. જેવું ન માન્યું હોત તો જેમ કે ઘડો હું છું હું નથી માનતો તો ઘડાના પેટને લીધે મારું પેટ મોટું નથી થતું. એટલે વસ્તુને હું ન માનું ત્યાં સુધી એના ગુણધર્મો મારા પર નથી આવતા, પણ હું ગુણધર્મો મારામાં આરોપિત કરું છું એનો અર્થ કે એ વસ્તુ હું છું એ પ્રકારની કલ્પના મારામાં જન્મી છે. તો આમ આત્મા અને અનાત્મા નામની કંઈક બે વસ્તુઓ છે અને એ મિશ્ર થઈ ગઈ છે. એ પહેલાં તો મારે સમજવું પડે કે હું જેને હું કહું છું એ મિશ્રણ છે, હું જેને હું કહું છું એ શુદ્ધ હું નથી, પણ એ કંઈ કશું ભેગું થઈ ગયું છે અને હું તરીકે લઈને ફરું છું. એવું એકવાર સમજાય પછી આપણે જાણવું પડે કે ધારો કે હું અનાત્માને આત્મા કહીને ફરું તો કશું નુકસાન ખરું કે નહીં? આ ઘડાને હું કહું તો કશો વાંધો ખરો? ખરો વાંધો? શો વાંધો? ઘડાને હું કહેવા વાંધો શો? ઘડાના સુખ દુઃખ મારા સુખ દુઃખ જ થઈ જાય, હું જ ઘડો થઈ જાઉં અને પછી તો ઘડાની જોડે મારું તાદાત્મ્ય થઈ જાય. ઘડો ફૂટેલ મન થાય હું ફૂટી ગયો, બરાબર ને? તાદાત્મ્ય ને કહેવાય. ઘડો લાલ હોય તો હું લાલ છું. જે વસ્તુ હું નથી એમાં હું બુદ્ધિ કરીએ એટલે એના બધા જ ગુણધર્મો મારામાં આવશે. એમ શરીરને હું કહું તો શરીર જન્મે ત્યારે હું કહું કે હું જન્મું છું, શરીર મરે એટલે હું મરું છું, શરીર જાડું થાય તો હું જાડું થાઉં છું, અને મન દુઃખી થાય તો હું દુઃખી થાઉં છું, મન સુખી થાય તો હું સુખી થાઉં છું, અને બુદ્ધિને સમજ ના પડે તો મારું અપમાન થાય કરે ને મને સમજ જ નથી પડતી અને કશું યાદ તો રહેતું જ નથી. આ મન અને બુદ્ધિના ગુણધર્મો મારા ઉપર આવી જાય અને જો એવું થાય તો હું ક્યારેય સુખી થઈ ના શકું. એમ ભાષ્યકાર મહારાજે ભગવાને કહ્યું હું આનંદ સ્વરૂપ છું. જો આનંદ સ્વરૂપ હોઉં અને હું મન સ્વરૂપ પણ હોઉં તો મન તો આનંદવાળું થવાનું નથી, મન સુખી દુઃખી જ થવાનું છે. હું મન પણ હોઉં અને આનંદ પણ હોઉં એવું કેવી રીતે બની શકે? હું બુદ્ધિ પણ હોઉં અને હું જ્ઞાન સ્વરૂપ હોઉં એવું કેવી રીતે બની શકે? કારણ કે બુદ્ધિની મર્યાદાઓ રહેવાની જ છે. હું મન પણ હોઉં અને આનંદ સ્વરૂપ હોઉં એવું નહીં બને, કારણ કે મનની મર્યાદાઓ છે જ એ સુખી દુઃખી થશે. હું શરીર પણ હોઉં અને સત સ્વરૂપ હોઉં એવું કેવી રીતે બનશે? કારણ કે શરીરમાં જન્મ મરણ થવાના જ છે. એટલે કાં તો હું સચ્ચિદ આનંદ હોઉં અને કાં તો હું શરીર મન અને બુદ્ધિ હોઉં. પણ ભાષ્યકાર કહે છે કે હું સચ્ચિદ આનંદ છું, એનો અર્થ એવો થયો કે હું શરીર મન અને બુદ્ધિ ના હોઈ શકું, છતાં પણ હું મને શરીર મન બુદ્ધિ કહું છું તો કંઈક એવું થયું છે કે જેથી આ બંને ભેગા થઈ ગયા છે. કેમ થયા છે? થયા છે. વાસ્તવિકતા છે તો એનો અનાદર કરી શકાશે નહીં. આવું છે, આવું થયું જ કેવી રીતે પણ સમજાવશે. જેને મિથ્યા કહેશે, માયા કહેશે, અધ્યાસ કહેશે, એ પ્રક્રિયાઓ આપશે, પણ કારણ બતાવવાથી કંઈ ઉકેલ નીકળી જવાનો નથી. આવું કેમ થયું? મારું મગજ આવું કેમ છે? મારી સાસુ એવી હતી, મારી માં એવી હતી, મારા સંસ્કાર જે હતું તે અત્યારે આવું મન છે એની દવા કરવી પડશે, ઉપાય તો કરવો જ પડશે. એટલે આ કારણ છે અને માટે આવું થયું છે એ કહેવાથી રસ્તો નહીં નીકળે. હા, એટલું થઈ શકે કે આપણે એ કારણને વધારતા અટકી શકીએ. એ ડાયગ્નોસિસ નિદાન થઈ ગયો કે આ કારણથી આ કાર્ય જન્મ્યું છે, આપણે એ કારણને દૂર કરવાનો પ્રયત્ન કરી શકીએ. આત્મા અને અનાત્મા આ બંનેની વચ્ચે આવો તીવ્ર તાદાત્મ્ય, જાણે કે બંને એકબીજાની સાથે જોડાઈ ગયા હોય કે એકબીજાનું સ્વરૂપ પ્રાપ્ત કર્યું હોય એ પ્રકારનું થઈ ગયું છે, માટે એમની વચ્ચે વિવેક કરવાની જરૂર ઊભી થાય છે. પરમહંસ ગતિમ, તો આ પ્રકારના આત્મા અને અનાત્માનો વિવેક કરવો, એમને જુદા ઓળખવા અને પોતાને આત્મા તરીકે ઓળખીને અનાત્માપણાનો પોતાનામાંથી નિરાશ કરવો કે બાધ કરવો, આ પરમહંસનું એટલે કે મારું ને તમારું સાધકનું આ કામ છે. એને આ કરવું જોઈએ તો આ આત્માને પ્રાપ્ત કરી શકાય. પરમહંસ ગતિ તુરિયમ યસ સ્વપ્ન જાગર સુષુપ્તમ અવૈતિ નિત્યમ. તો આત્માને માટે એક તુરીય એવો શબ્દ વપરાય છે. તુરીયનો અર્થ થાય છે ચોથું, અને ચોથું એ પહેલું બીજું અને ત્રીજું એના સંદર્ભમાં હોય ને. ચોથે એમને એમ તો કહેવાય ને આપણાથી કે અમારો ચોથો દીકરો છે ભાઈ, તો પહેલો બીજો ત્રીજો ક્યાં છે? કે તો છે જ નહીં. તો પહેલો બીજો ત્રીજો ના હોય તો ચોથો કેવી રીતે કહેવાય? એટલે ચોથો કહીએ ત્યારે એનો અર્થ એવો થયો કે પહેલા ત્રણ છે. તો કોણ છે ત્રણ? યત
સ્વપ્ન જાગર સુષુપ્તિ અવૈતિ નિત્યમ. સ્વપ્ન જાગ્રત અને સુષુપ્તિ અથવા જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ આ ત્રણ મારી અવસ્થાઓ છે. જીવન દરમિયાન કે દિવસ દરમિયાન આ ત્રણ માંથી હું પસાર થાઉં છું. હું જાગું છું, હું સ્વપ્ન જોઉં છું અને હું સૂઈ જાઉં છું અને પાછો હું ઉઠું છું. તો હવે દિવસ દરમિયાન મને એવું લાગે છે કે હું એટલે કોણ? હું એટલે જાગનારો. આમ તો વેકર હું જાગરિતા, હું જાગનારો છું. જાગવું શું કહેવાય? ઇન્દ્રિયૈ અર્થોપલબ્ધિ જાગરિતમ. ઇન્દ્રિયો દ્વારા વિષયનો સંપર્ક કરવો, વિષયનું ગ્રહણ કરવું એને જાગ્રત અવસ્થા કહેવાય છે. તો હું મારી ઇન્દ્રિયો વડે, મારી આંખ વડે આને જોઈ શકું છું, મારા હાથ વડે, ત્વચા વડે સ્પર્શ કરી શકું છું, નાક વડે સૂંઘી શકું છું, ઇન્દ્રિયો વડે વિષયોનું ગ્રહણ કરી શકું છું. આ જાગ્રત અવસ્થા છે અને એમાં આ વિષયોનું ગ્રહણ કરનારો જે હું છું એ જાગનારો. હું જાગ્રત કે જાગનારો કે વેકર, જાગરિતા એવો શબ્દ વાપર્યો છે. હું જાગરિતા છું, હું જાગું છું. અને પછી મને ઊંઘ આવે ત્યારે ઊંઘી જાઉં છું. પણ એવું છે કે જાગ્રત અવસ્થામાં આપણે કેટલાક ભોગો ભોગવ્યા અને પછી થાક લાગ્યો પણ ભોગની ઈચ્છા પૂરી નથી થઈ, એવું બને ને? હજુ ખાવું છે પણ શું કરું, ઊંઘ આવે છે. રૂપી ટીવીમાં જોતા હોય, જોવું છે ખરું પણ આંખ બંધ થઈ જાય છે. એટલે ઈચ્છા હોય કે હજુ વધારે ભોગવીએ પણ આપણે જાગી ન શકતા હોઈએ ત્યારે ઊંઘી જઈએ, પણ પછી ઊંઘમાં પેલું જોવાનું ચાલુ રાખીએ, એવું થાય ને? જે વસ્તુની ઈચ્છા હતી, ઈચ્છા પૂરી ના કરી શકાય અને ઊંઘી ગયા, એ જે ઈચ્છાઓ બાકી રહી ગઈ એને આપણે સ્વપ્નમાં પૂરી કરતા હોઈએ છીએ. હવે સ્વપ્નમાં જયારે હું જોઉં છું ત્યારે હું કોણ છું? સ્વપ્ન જોનારો, બરાબર? સ્વપ્ન દ્રષ્ટા, ધ ડ્રીમર, હું સ્વપ્ન જોનારો છું. અને સ્વપ્ન પૂરું થયું પછી સ્વપ્નમાં થાક તો લાગે જ ને પાછો, જ્યાં જ્યાં જોવાનું હોય સાંભળવાનું થાક તો લાગે જ. સ્વપ્નમાં થાકી ગયો પછી હું ખરેખર ઊંઘી ગયો. સ્વપ્ન પહેલા તો મેં સૌથી પહેલા હું જાગતા જાગતા સ્વપ્ન જોઉં. હા, જાગ્રત અવસ્થામાં હું માત્ર જાગું એટલું નહીં, પહેલા તો જાગતા જાગતા સ્વપ્ન જોઉં, પછી હું એનાથી પણ થાકી જાઉં, પછી ઊંઘતા ઊંઘતા સ્વપ્ન જોઉં, પછી એનાથી થાકી જાઉં એટલે એ સ્વપ્ન છોડી પછી ઊંઘી જાઉં. ખરેખર હવે તો સ્વપ્ન જોવું નથી, હું ખરેખર થાકી ગયો છું, પછી ઊંઘી જાઉં, બરાબર? ત્યારે હું કોણ છું? હું સુષુપ્ત છું, ધ સ્લીપર. હું જાગરિતા છું, હું સ્વપ્ન દ્રષ્ટા છું, હું સુષુપ્ત છું, ઊંઘનારો છું. જાગરિતા એને પહેલો કહીએ, સ્વપ્ન જોનારાને બીજો કહીએ, ઊંઘનારાને ત્રીજો કહીએ. હવે હું એમાંથી કોણ, પહેલો કે બીજો કે ત્રીજો, હું કોણ? જો હું જાગ્રત હોઉં તો સ્વપ્નમાં હું જાગ્રત છું ખરો કે નહીં? જાગ્રત કોને કહેવાય? ઇન્દ્રિયોથી વિષયનું ગ્રહણ કરે તે. હા, સ્વપ્નમાં આપણે જાગતા જ છીએ, બધું જોઈએ છીએ કે નહીં? તો સ્વપ્નમાં જાગતા કહેવાય કે નહીં? કે જાગવાની શરત આ છે, ઇન્દ્રિય અર્થોપલબ્ધિ. આ ઇન્દ્રિયો વડે સ્વપ્નમાં બીજી ઇન્દ્રિયો છે એનાથી જોઈએ છીએ, પણ આ ઇન્દ્રિયો વડે વિષયનું ગ્રહણ થાય ત્યારે જાગ્રત અવસ્થા કહેવાય. સ્વપ્નમાં જોઈએ છે ત્યારે એ જાગ્રત અવસ્થા છે, ખરી કે નહીં? એટલે કે સ્વપ્નમાં હું જાગ્રત નથી, બરાબર ને? અને સ્વપ્નમાં હું કોણ છું? હું સ્વપ્ન દ્રષ્ટા છું. હું જાગ્રત મટી ગયો, હું સ્વપ્ન દ્રષ્ટા છું. એટલે કે જાગ્રતને ખસેડીને સ્વપ્ન દ્રષ્ટા આવ્યો, દેટ ઇઝ રિપ્લેસ. જાગ્રતાને કાઢી મૂક્યો, ધક્કો માર્યો, કીધું જતો રે મારો સમય છે. અને પછી સ્વપ્ન દ્રષ્ટા પણ ખસી ગયો અને સુષુપ્ત આવ્યો, એને પણ સ્થાનાંતરિત કરવામાં આવ્યો, એને પણ ખસેડવામાં આવ્યો. ત્યારે હું સુષુપ્ત છું, તો સુષુપ્ત છું ત્યારે હું જાગરિતા કે સ્વપ્ન દ્રષ્ટા છું કે નથી, બરાબર? અને પછી પાછો હું જાગ્યો ત્યારે પેલા સુષુપ્તનું શું થયું? એને ખસેડી મૂક્યો અને પાછો જાગ્રત થઈ ગયો, હું જાગરિતા થઈ ગયો. એટલે એવું લાગે છે કે હું જાગરિતા છું, પણ ના ના, હું સ્વપ્ન દ્રષ્ટા તો હું જ ને, એ મેં જ જોયું તું સ્વપ્ન, તો એ મને યાદ છે સ્વપ્નમાં કેવો વાઘ પાછળ પડીને કેવો દોડ્યો હતો, અથવા તો મેં પાછળ પડીને પેલા કેવો દોડાયો હતો, હું વાઘ થઈને પાછળ પડ્યો હતો અને પેલા દોડાયો હતો, કેવો દોડાવેલા ખબર પડી ગઈ. એને જાગ્રત મારો મને ધમકી આપ કરે છે ને, ઊંઘમાં સ્વપ્નમાં વાઘ બની મેં એની પાછળ પડીને બરાબર દોડાવેલો એને, એવું થાય તો સ્વપ્ન જોનારો હું છું. પણ પછી બંને નહોતા ત્યારે પણ હું તો હતો જ ને, સુષુપ્તિમાં હતો ખરો કે નહીં? તે નહોતો એ પાછો પ્રશ્ન છે કે સુષુપ્તિમાં હું હતો કે નહોતો? ઊંઘી ગયો ત્યારે હતો? કોણે કહ્યું હતો? તો ખબર કેમ નહોતી આજુબાજુ કશી? સુષુપ્તિમાં હું હતો કે નહોતો ઊંઘી ગયો ત્યારે?
એટલે તો ઉઠીને આવે ત્યાં, નહીં તો આવો તો જ કેવી રીતે? કેમ હતો? કારણ કે જે હું સૂતો એ જાગ્યો, બરાબર ને? હતો એટલું જ નહીં, પણ જે હું સૂતો હતો એ જ જાગ્યો. હું પુરુષ સૂતો હતો ને પુરુષ જાગ્યો, સ્ત્રી સૂતો ને સ્ત્રી જાગ્યો, નહીં તો બદલી જતો તો શું થઈ જાત? અને ડૉક્ટર સુઈ ગયો, એન્જિનિયર ઉઠ્યો, અને એન્જિનિયર સુઈ ગયો, વકીલ ઉઠ્યો, એવું નથી થતું ને. એટલે જે સૂતો એ જ સવારે ઉઠે છે, બરાબર છે? હવે જો ઊંઘમાં હું ન હોત તો પેલો સૂતેલો ઉઠત કેવી રીતે? પણ જે સૂતેલો એ જ હું સવારે ઉઠું છું એ બતાવે છે કે સુષુપ્તિમાં હું હતો, બરાબર ને? એટલે કે સુષુપ્તિમાં હું સુષુપ્ત તરીકે છું, તો હું જાગરિતા છું, હું સ્વપ્નદ્રષ્ટા છું, હું સુષુપ્ત છું. આ ત્રણમાંથી હું કોણ છું? તો હું જાગ્રત છું, કે હું સ્વપ્નદ્રષ્ટા છું, કે હું સુષુપ્ત છું, કે ત્રણમાંથી એકે નથી? જો હું જે સૂઈ ગયો એ ઉઠ્યો એવું હું કહું છું, સ્વપ્નમાં જે અનુભવ કર્યો એ જાગ્યા પછી હું કહું છું, બરાબર? જો સ્વપ્ન દ્રષ્ટાને બરોબર ખસેડીને જાગનારો આવતો હોત તો સ્વપ્નમાં જોયેલું સ્વપ્ન જાગ્યા પછી યાદ કેવી રીતે રહ્યું હોત? તમે સ્વપ્ન જોવાનું મને યાદ હોય ખરું? ના હોય ને. જેણે અનુભવ કર્યો એને સ્મરણ થાય. યા સ્મૃતિ હિ સા અનુભવ પૂર્વિકા, સ્મૃતિ અનુભવ પૂર્વકની જ, પહેલા અનુભવ હોય પછી જ સ્મૃતિ હોઈ શકે. મને સ્મૃતિ છે કે આ સ્વપ્ન જોયું, મને એ પણ સ્મૃતિ છે કે ઊંઘમાં મજા પડી ગઈ, હા પ્રવચન થોડું ગયું તો ગયું, મજા પડી ગઈ, 10 મિનિટ પ્રવચનમાં મજા પડી, પણ ઊંઘમાં જે મજા પડી ગઈ એવી મજા કરશે ના પડી? તો હું ઊંઘી ઉઠીને કહું છું ને, ઊંઘનો અનુભવ પણ કહી શકું છું, સ્વપ્નનો પણ કહી શકું છું. એ બતાવે છે કે સ્વપ્નમાં પણ હું હતો, જાગ્રતમાં પણ હું હતો, જોડે જોડે હું ખસેડું છું. આખે આખો જાગ્રત જતો રહ્યો, જાગરિતા જતો રહ્યો, અને આખો સ્વપ્નદ્રષ્ટ આવ્યો એ જતો રહ્યો, અને સુષુપ્ત આવ્યો. એટલે કશુંક ખસે છે પણ કશુંક રહે છે, એવું કંઈક થાય છે ને. એ શું થાય છે? જુઓ, આ મણકા ખસતા જાય છે. નવો મણકો આવતો ગયો પણ દોરી એની જ રહે છે ને, બરાબર છે? એટલે શું કહેવાય? આ પહેલો મણકો છે, પછી આ બીજો મણકો છે, આ ત્રીજો મણકો છે. આ મણકો છે, ચોથું કહેવાય એને, આ ચોથું કહેવાય, બરાબર? કે તુરિયમ, તુરિય એટલે પહેલું બીજું ત્રીજું નથી, એટલું જ નહીં, પહેલું બીજું અને ત્રીજું જેમાં પરોવાયેલું છે, પહેલું બીજું ત્રીજું ત્રણેયમાં જે છે, પહેલું બીજું ત્રીજું ત્રણેય જેના ઉપર ખસે છે, પહેલું બીજું ત્રીજું ત્રણેય જેના ઉપર આધારિત છે, જેના વગર ના હોઈ શકે. મણકા હોઈ શકે પણ માળાના મણકા સૂત્ર વગર ના હોઈ શકે. એટલે પહેલું બીજું અને ત્રીજું એ ચોથા ઉપર આધારિત છે, ચોથા ઉપર જ ખસે છે, ચોથો છે ત્યારે જ છે, ચોથા વગર ના જ હોઈ શકે. છતાં આ ચોથું પહેલા બીજા ત્રીજા વગર હોઈ શકે કે ના હોઈ શકે? ચોથું પહેલા બીજા ત્રીજા વગર હોઈ શકે કે? જરાક જો ધ્યાન ગયું એટલે જાગવાનું, એટલું નહીં જોવાનું, જરાક આગુ પાછું ગયું ને, આ મન પણ એ રાખવું પડે, બુદ્ધિ બધું રાખવું પડે કે પહેલું બીજું ત્રીજું ના હોય તો ચોથું હોય કે ના હોય? ચોથું ના હોય તો પહેલું બીજું ત્રીજું હોય કે ના હોય? ના હોય. એટલે મેં કહ્યું કે માળા હોય કે ના હોય, મણકા ભલે હોય, દોરી વગર માળા હોય કે ના હોય? કોણ છે હોય વાળું? દોરી વગર માળા હોય કે ના હોય? તો એવો કંઈક હું. હવે જુઓ, પહેલો મણકો કયો હતો અને બીજો કયો છે અને ત્રીજો કયો છે એ મણકાઓને ખબર હોય કે ના પણ હોય, બરાબર? મણકો જતો રહ્યો એને શી ખબર કે મારી પાછળ કોણ આવે છે? એ જતો રહ્યો એને શી ખબર કે ત્રીજો કોણ આવશે? પણ દોરીને ત્રણેયની ખબર પડી કે નહીં? દોરી ત્રણેયને જોડે છે, ત્રણોમાં પરોવાયેલી છે, દોરી ત્રણેયને ઓળખે છે. અને જુઓ, જગજા પહેલો આવીને જતો રહ્યો, હા બીજો આવીને જતો રહ્યો, ત્રીજો આવીને ગયો, ત્રણેય ગયા, હશ નહીં? દોરીને ખબર પડે છે. આવું કંઈક છે, આ તો ખાલી દાખલો છે, એક્ઝેક્ટલી આવું નથી પણ કંઈક આવું છે. તો હું જાગ્રત એટલે માનો કે પહેલો મણકો છે, અને સ્વપ્ન માનો કે બીજો મણકો છે, અને સુષુપ્તિ માનો કે ત્રીજો મણકો છે. તો હું પહેલો મણકો નથી,
બીજો મણકો નથી, ચોથો મણકો, ત્રીજો મણકો નથી. હું હવે પાછી બીજી વાત કે પહેલું સફરજન, બીજું સફરજન, ત્રીજું સફરજન અને ચોથી ટોપલી, તો એને ચોથું કહેવાય કે જ્યાં સફરજન આપણે ગણીએ છીએ, પહેલું, બીજું, ત્રીજું, પછી ચોથી ટોપલી મૂકીએ અને ચોથું, એવું કહેવાય કે ના કહેવાય? એની જાતનું હોય તો જ કહેવાય ને. કેમ ના કહેવાય ચોથું? કારણ કે ત્રણ સફરજન કયા હોય, તો ચોથું ત્રણની જાતનું હોય તો જ ચોથું કહેવાય, જો ના હોય તો ના કહેવાય. હવે આ મણકાને પહેલો, બીજો, ત્રીજો કયો, પણ દોરી મણકાની જાતની નથી, માટે એની ચોથી ના કહેવાય. છતાં એના વગર આ ત્રણ રહી શકતા નથી, એટલે એને ચાર કહેવાય, ચોથી નહીં, ચાર. પહેલું, બીજું અને ત્રીજું એ તો ખાલી વન ક્વાર્ટર, એ પા પા ભાગ છે, બરાબર, પાવલી પાવલી, એક એક પાવલી છે. જ્યારે ચાર પાવલી ભેગી થાય ત્યારે શું કહેવાય ખબર છે? એને રૂપિયો કહેવાય, એક કહેવાય, એને ચાર ના કહેવાય. પહેલી પાવલી, બીજી પાવલી, ત્રીજી પાવલી, પણ ચોથી પાવલી ના કહેવાય, ચોથી પાવલી ના કહેવાય. ચોથી આવે ને ત્યારે રૂપિયો થઈ જાય. એવી રીતે હું એવો ચોથો છું, હું ચોથો છું એટલે હું ચાર છું, હું ચોથો નથી, મારા વગર ત્રણેયનું અસ્તિત્વ નથી, એવો હું છું. જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા, સુષુપ્તિ અવસ્થા, આ બધી અવસ્થાઓ મારામાં આવે છે અને જાય છે. હું તો જ્યાં કા ત્યાં હું, હું તટસ્થ, હું હું આ દોરીની જેમ, બસ મણકા આવે ને ખસે, પેલા ગાડીના પાટા હોય, પાટા ઉભા રહે, ગાડીના ડબ્બા એક પછી ખસ્યા કરે, પાટાને શું, એ તો ઉભા છે. કંઈક આવી રીતે હું તો છું જ, અને મારા ઉપર અવસ્થાઓ આવે છે અને જાય છે, જેમ બાળપણ આવ્યું અને જતું રહ્યું. હું બાળક હતો, હું યુવાન હતો, અમે નાના હતા ત્યારે અમને કંઈ તડકો નહોતો લાગતો, આ તો કોણ જાણે ઘરડા થઈ ગયા, થાપ લાગવા માંડ્યો. બાકી આપ છોકરા બહાર રમે એટલે આપણે કહીએ કે તડકામ ના રમશો, હવે આપણે એમને કહીએ કે ના રમશો, આપણે નાના હતા ત્યારે તડકો લાગતો હતો? છોકરાઓ શું તડકો શું ને ઠંડી, એમને તો શું લાગે જ નહીં, અમને એવું જ થતું હતું. પણ આ તો હવે મોટા થઈ ગયા ને આપણે, તો એ આપણને યાદ છે ને કે હું બાળક હતો, હું યુવાન હતો, હવે હું પ્રૌઢ થવા આવ્યો છું, ધીમે રીને હવે આમ આમ થવા માંડ્યા, પછી ધીમે ધીમે પાછા આમ થવા માંડ્યા, થયું ને એવું બધું. એ હું એક જ હું છે જે આ જુદી જુદી અવસ્થામાંથી આમથી આમ આમ થતું ગયું, પછી પાછું ધીમે રીને આમ આમ થતું ગયું, એવું બધું થતું જાય છે. એમને જોડનારો એક જ છે. અને જુએ કેવી રીતે કહ્યું કે એક જ છે? આ પ્રત્યભિજ્ઞા થઈ કે જે હું જન્મ બાળક હતો એ જ હું યુવાન થયો, જે હું યુવાન હતો એ જ હું અત્યારે પ્રૌઢ થયો, વૃદ્ધ થઈ રહ્યો છું, અને મુમુર્ષુ હવે મારો વારો આવવા માંડ્યો છે. તો આમ જે હું હતો તે આ આ એક સૂત્ર, આ એક દોરી, આ એક આધાર, આ એક પ્લેટફોર્મ, આ એક અધિષ્ઠાન, આ એક વસ્તુ અધિકરણ છે જેના ઉપર વસ્તુઓ આવે છે અને ખસતી જાય છે. અને આ ટગર ટગર જુએ છે, જુએ છે, એવું કહેવું હોય તો કહો, ના કહેવું હોય તો ના કહો, એ જોવાની ક્રિયા કરે છે. સૂર્યના પ્રકાશમાં બધું આવે છે ને જાય છે, તો સૂર્ય બધાને જુએ છે એમ કહેવાય? કેવું હોય તો કહો, સૂર્ય કશું કરતો નથી, સૂર્ય જોતોય નથી, સૂર્ય પ્રકાશતોય નથી કે ચાલો હવે અહીંયા પેલો સારું કામ કરે છે તો પ્રકાશ વધારે આપો, અને ચોરી કરતો હોય તેની સામે ના જઈને ખસી જઈએ, સૂર્ય કશું કરતો નથી. સૂર્યની હાજરીમાં જે થવું હોય તે થાય છે, છતાં સૂર્ય જોવે છે એવું કહેવાય? સૂર્ય પ્રત્યક્ષ દેવતા છે, સૂર્ય બધું જુએ છે. એમ હું બધું જોઉં છું. યત સ્વપ્ન જાગર સુષુપ્તમ અવૈતિ, સ્વપ્ન, જાગ્રત અને સુષુપ્તિ આ ત્રણેય અવસ્થાઓમાંથી જાણે કે જે પસાર થાય છે, ના ના એ છે, અવસ્થાઓ આવે છે ને પસાર થાય છે, અવસ્થાઓ છે, અવસ્થામાંથી પસાર થાય શું, અવસ્થા ઉભી રહે છે અને એ પસાર થાય છે, એવું નથી, એ એ તો છે જ, કારણ કે એ તો બધે જ છે ને, ખસીને જાય ક્યાં, ખસવું તો જગ્યા તો જોઈએ ને, કે તો વ્યાપક છે એને ખસવાની જગ્યા જ નથી, એટલે એ તો કશે કશું કરતો જ નથી, એની એની ઉપસ્થિતિમાં, એની સન્નિધિમાં, એના આધાર ઉપર અવસ્થાઓ આવે છે અને જાય છે. યત સ્વપ્ન જાગ્ર સુષુપ્તમ અવૈતિ, આનું નામ તુરીય છે. તુરીય એટલે ચોથો, ચોથો એવો અર્થ શબ્દનો છે, પણ ચોથો એને એટલા માટે નથી કહ્યો કે ત્રણની જાતનો છે. આપણે એમ કહીએ કે એક એક્ટર છે આપણી સામે, અભિનેતા, અને અભિનેતા અનેક વેશો ભજવે છે, કોઈક નાટક કે કોઈ પિક્ચર ચાલે છે, અને પિક્ચરમાં કે આપણા નાટકમાં માનો ને એક માણસ સૌથી પહેલાં તો આચાર્ય થઈને આવ્યો, શંકરાચાર્ય મહારાજ ગુરુકુળમાં ભણવા ગયા, અને ગુરુકુળમાં એક વ્યક્તિ એના આચાર્ય છે, ગુરુજી છે, અને ત્યારે એક પ્રકારના વેશમાં છે.
અને પછી બે ચાર દૃશ્ય ગયા પછી મંડન મિશ્ર અને શંકરાચાર્ય માર્ગ સંવાદ થાય છે ત્યારે એ જ વ્યક્તિ મંડન મિશ્ર છે. અને પછી આગળ જઈને એની પહેલા એટલે એની પહેલા ચંડાળનો કાશીનું દૃશ્ય આવ્યું, તો ચંડાળવાળા દૃશ્યમાં એ શંકર ભગવાન થઈને આવે છે. અને પછી મંડન મિશ્રનો આવ્યો ત્યારે મંડન મિશ્ર થાય છે, બરાબર. એટલે કે એક વ્યક્તિ એક દૃશ્યમાં નાટકની અંદર એ પહેલા આચાર્ય છે, ગુરુકુળના આચાર્ય એટલે ગુરુજી છે, પછી એ શંકર ભગવાન છે, અને પછી એ મંડન મિશ્ર છે, બરાબર ને. હવે આ ત્રણ વેશ એ ભજવે છે, આ ત્રણ માંથી એ કોણ છે? એક કે નહીં ને, ચોથો. ચોથો એટલે શું થયો કે પહેલો ચોથો રહ્યો ને બીજો આવ્યો, બીજો ચોથો રહ્યો ને ત્રીજો આવ્યો, તો ત્રણે જતા રે પછી ચોથો આવશે. એટલે ત્રણેયમાં જે પસાર થાય છે, બરાબર, એનો જે હાથ છે આચાર્યનો, જે આચાર્ય પ્રવચન કરતા હોય તો આચાર્યનું જે પ્રવચન છે એ જ એનું પ્રવચન છે, અને શંકર ભગવાન ડમરું વગાડતા હોય તો એ જ વગાડે છે, અને પેલા મંડન મિશ્ર સમજો છો શું, શાસ્ત્રાર્થ કરતા હોય મંડન મિશ્ર તો એ પણ કોણ છે? એ જ છે, એક જ વ્યક્તિ છે. એના વગર આ ત્રણેય રોલ ના થઈ શકે. એટલે ત્રણેય વેશ છે એના ઉપર આધારિત છે, એ વેશથી સ્વતંત્ર છે, વેશ ઉપર આધારિત નથી. એના ઉપર વેશ આવે છે અને વેશ જાય છે. એમ હું આ પ્રકાર હવે ચોથા શબ્દથી જે સમજવું હોય તો સમજો, એને ચોથો કહો કે ચાર કહો કે તુરીય કહો કે આત્મા કહો કે ત્રણ અવસ્થા ધરાવનારો કહો, જે કહો તે, એની પાછળ સમજ આ પ્રકારની હોવી જોઈએ કે જેવી રીતે અભિનેતા છે, અભિનેતા ઉપર વેશો આવે છે અને જાય છે. વેશ આવે તો પણ એને વાંધો નથી, ના આવે તો પણ વાંધો નથી, એનું અસ્તિત્વ નિત્ય છે. એમ હું તો શું જ મારામાં બાલ્ય વગેરે અવસ્થાઓ જાય છે. હવે વિચાર કરો કે પેલો આચાર્ય બન્યો પહેલા દૃશ્યની અંદર, અને કે હું તો આચાર્ય જ છું, આચાર્ય પણ છોડે જ નહીં, તો પછી એથી શંકર ભગવાન થવાય ખરું? ના થવાય ને. અને શંકર ભગવાન પણ ના છોડે તો મંડન મિશ્ર થવાય? ના થવાય. એટલે એણે એક એક વેશ આવવા દેવા પણ પડે અને જવા દેવા પણ પડે. એમ હું બાળક થયો અને કે હું તો બાળક જ છું, બાળક પણ છોડીશ જ નહીં, તો બધા વેશ મારામાં આવે છે અને જાય છે. જાગ્રત અવસ્થા, સ્વપ્નાવસ્થા, સુષુપ્તિ અવસ્થા પણ મારામાં આવે છે અને જાય છે. આ બધા કરતા હું અસંગ છું. ઉપનિષદ કહે છે અસંગો અયમ પુરુષઃ, એ અસંગ છે. જેવી રીતે મોટો માછલો હોય ને, તો એ મોટો માછલો મોટી નદીની અંદર બે કિનારે આમથી આ બાજુ ને આમથી આમ સ્વતંત્રતાથી બંને બાજુ જતો હોય છે, એમ આ આત્મા છે સ્વતંત્રતાથી જાગ્રત અને સ્વપ્ન આ કિનારાઓ તરફ જયા કરે છે. યથા મહામત્સ્ય, મોટો માછલો ભરો દાણેમાં આવશે, તથા મહામત્સ્ય, આ મોટો માછલો એ જેવી રીતે નદીમાં બંને કિનારાઓ તરફ જયા કરે છે, એમ આ આત્મા છે એ જાગ્રત સ્વપ્ન વગેરે અવસ્થાઓ છે એ અવસ્થાઓમાં આમથી તેમ જાય છે. એ સ્વતંત્ર છે. મોટો માછલો કયો એટલે કે એ પાણીના વેણમાં તણાતો નથી, પોતાની સ્વતંત્રતા પ્રમાણે એ કિનારાઓમાં ફરે છે. તો જે સ્વપ્ન જાગ્રત સુષુપ્તિ, આપણી મનીષા પંચકમાં પણ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ સુસ્ફુટ તરા યા સંવિત ઉજૃંભતે, જાગ્રત અવસ્થામાં પણ હું તરીકે જે સ્ફુરે છે, સ્વપ્નાવસ્થામાં પણ જે હું તરીકે સ્ફુરે છે, સુષુપ્તિમાં પણ જો એ ના હોત તો જાગ્યા પછી હું ના કહ્યું હોત, માટે સુષુપ્તિમાં પણ હું તો છે જ. આમ ત્રણેય અવસ્થામાં જે હું તરીકે સ્ફુરે છે, વ્યાવૃત્તાસુ અનુવર્તમાનમ, દક્ષિણામૂર્તિ સ્તોત્રમાં વ્યાવૃત્તાસુ અવસ્થાઓનું વ્યાવર્તન થાય છે. વ્યાવર્તન થવું એટલે ખસવું, જે મણકાઓ વ્યાવર્તન પામે છે, રિપ્લેસ થતા જાય છે, ખસતા જાય છે, સ્થળાંતરિત થતા જાય છે, એમ અવસ્થાઓ આવે છે અને જાય છે, વ્યાવર્તન પામે છે. વ્યાવૃત્તાસુ અનુવર્તમાનમ, આ અન્વય થયો કે પેલાનું વ્યાવર્તન થાય છે અને આનો અન્વય છે. જેમ ઘડા માટીનો અન્વય છે, એમ મારો અન્વય છે. હું બધી અવસ્થાઓમાં પસાર થાઉં છું. જાગ્રત અવસ્થાને છે કહેવાય કે નહીં? અન્વય ખબર કેવી રીતે પડે? તો ઘડા માટી દેખાય છે એટલે ખબર પડે ઘડા માટી છે, બરાબર. જાગ્રત અવસ્થામાં હું દેખાઉં છું કે નહીં? હું એટલે કોણ? સચ્ચિત આનંદ. તો જાગરિતા વેકર એને છે એમ કહેવાય કે ના કહેવાય? કહેવું તો પડે જ ને, એને ભાન જેવું પણ કહેવું પડે. અને આનંદ ક્યારેક ક્યારેક તો લાગે છે, ભલે બધે ના લાગતો હોય, પણ આનંદ પણ છે એનામાં, પ્રિયત્વ ઉપયોગિતા છે. તો જાગ્રતમાં પણ સચ્ચિત આનંદ છે, અને સ્વપ્નમાં પણ, અને સુષુપ્તિમાં પણ સચ્ચિત આનંદનો અન્વય છે. વ્યાવૃત્તાસુ અનુવર્તમાનમ, અવસ્થાઓ આવે છે અને જાય છે. હું નિત્ય રહું છું. યસ્વપ્ન જાગ્રત સુષુપ્તિમ
સુષુપ્તમ અવૈતિ નિત્યમ. બીજો દાખલો આપે શાસ્ત્રમાં કે અલંકાર સોનો હોય અને સોના ઉપર અલંકાર આવે છે ને જાય છે, પાણી હોય, પાણીમાં ક્યારેક ફીણ હોય, ક્યારેક મોજા હોય, ક્યારેક મોટા તરંગો હોય, ક્યારેક બરફ થઈ ગયો હોય, પાણી પાણી જ છે, આ વસ્તુ આવે છે ને જાય છે. સુવર્ણમાં અલંકારો બને છે એ પણ ઉપનિષદના દાખલો છે. તો સુવર્ણમાં અલંકારો બને છે ને જાય છે એ મારા ઉપર અવસ્થાઓ આવે છે અને જાય છે. તો હવે આ બંને વસ્તુને જુદી કેવી રીતે કરવી? આત્મ અનાત્મ વિવેક, એક તો પહેલા એવું આપણું આપણે આપણે અંગત રીતે સમજવું. કોઈ કહે છે એ એક વસ્તુ છે કે આત્મા અને અનાત્મા ભેગા થઈ ગયા છે. શાસ્ત્રો કહે છે, આચાર્યો કહે છે કે હું જેને હું કહું છું એ માત્ર શુદ્ધ હું નથી, એમાં કશુંક બીજું ભળી ગયું છે. આવું આચાર્યો મહાત્માઓ શાસ્ત્રો કહે છે. હું શું કહું છું? હું કહું છું કે મારામાં બે છે, હું તો માણસ જ છું વળી, હું આત્મા કે દાડનો, હું તો માણસ જ છું. એટલે એક તો પહેલા મને પોતાને લાગવું જોઈએ કે વાત સાચી છે, હું જે છું એ હુંમાં બે છે. હા, એ પણ આપણે શોધી કાઢવું પડે. સવારે તો મેં અમુક પ્રકારનું વર્તન કર્યું, અત્યારે જુદા પ્રકારનું કર્યું. સવારે હું પત્ની હતો, મારા પતિની સાથે પત્ની હતી હું, અને પછી મારી દીકરી આવી ત્યારે હું માં બની ગઈ, અને મારી માં આવી ત્યારે દીકરી બની ગઈ. તો હું પત્ની છું કે માં છું કે દીકરી છું, કોણ છું હું? હું કોણ છું? ત્રણેય છું જ ને વળી. હા, ત્રણ, એ વાત સાચી, હું ત્રણેય છું. તો પછી ત્રણેય જાય તો હું જતી રહું કે નહીં? પેલા અભિનેતાની વાત કરી ને, અભિનેતાના ત્રણ વેશ છે. એ તો એક 3 કલાકનું નાટક હોય એટલે 3-4 વેશ, એ પણ નાકેદમ આવી જાય કરતા કરતા કે 3-4 કલાકના નાટકમાં 3-4 વેશ કરવા. હવે આપણે તો આખું જીવન અને પ્રત્યેક ક્ષણે નવો વેશ, પ્રત્યેક ક્ષણે નવો વેશ, બરાબર ને? હવે આવા વેશ ધારણ કરનાર હોય, જો હું પત્ની હોઉં તો માં ના જ બની શકું, અને માં હોઉં તો દીકરી ના જ બની શકું. હું ક્યારે હું બની શકું? જ્યારે હું એ નથી તો જ નાટક કરું ને, કે ક્યારેક હું પત્નીનું નાટક કરું. હવે એ નાટક કહેવાય. હા, આપણને એમ લાગતું કે હું પત્ની નાટક નથી કરતી, તો સાચી પત્ની છું. હું કઈ નાટક નથી કરતી, હું તો સાચી જ પત્ની છું, અને સાચી જ માં છું, અને સાચી જ દીકરી છું. એ તો વખત હવે ખબર પડી જાય કેવી સાચી પત્ની છે અને કેવો સાચો પતિ છે. પણ છતાં માની લઈએ હાલ પૂરતું કે સાચે સાચી પત્ની છું. પણ તો એ પત્ની મટીને હું બહેન બની શકું છું, બહેન મટીને હું દીકરી બની શકું છું, દીકરી મટીને હું બા બની શકું છું. એટલે આ બધું જોઈએ, નોંધ લઈએ કે જો કેવો મેં વેશ બદલ્યો અને કેવો આપણો આખો વ્યક્તિત્વ બદલાઈ જાય છે. આપણે ફોન ઉપર પણ વાત કરતા હોઈએ, ફોન લઈએ ત્યારે આપણી ટેવ પણ કોણ છે, કોનું કામ છે, શું છે, સ્વામીજી સ્વામીજી, તરત પછી આમ બધું બદલાઈ જાય, આપણું તરત બધું થઈ જાય. બાકી તો હિંમત છે કોઈને મને ફોન કરે, ગમે ત્યારે ફોન કરે, શું છે, કોનું કામ છે. એટલે કેવા આપણે વેશ બદલીએ છીએ, આપણે આપણને ખબર નથી પડતી કે આપણે આવું કર્યું. એટલા બધા બહુરૂપિયા અને એટલી ઝડપથી આપણે કરીએ છીએ. મને નાટક કરતા ના આવડે, નાટકમાં રહેશો તમે, અમારે જરૂર છે એક પાત્રની. એ નાટક બાટક મને ના આવડે તો આપણે કરીએ જ શું? ત્યારે આખી જિંદગીમાં શું કરીએ છીએ? એક જ કામ કરે, સતત એક જ કામ. અને એવા કુશળ અભિનેતા કે આપણને જ નથી ખબર પડતી નાટક કરીએ છીએ, લેટ અલોન બીજાને ખબર પડવાનો તો પ્રશ્ન જ નથી આવતો. આપણને જ ખબર નથી પડતી કે આપણે જે કરીએ છીએ, નાટક કરીએ છીએ, કેટલી સિફતથી, કેટલી કુશળતાથી આપણે. અને પેલાને તો પોતાની અંદર એ ભાન જન્માવવા માટે કે હું શંકર ભગવાન છું કે હું મંડન મિશ્ર છું, એને વેશ પહેરાવવો પડે. આપણને તો ગમે તે વેશ હોય ને, અંદર બદલી જાય તરત. વેશ બદલાવે વગર આપણે બદલી કાઢીએ આપણું સ્વરૂપ. ખબર નથી હું કોણ છું, આવું વર્તન કરાતું હશે સ્વામીજી? આમ એક સેકન્ડમાં એક બાજુ પત્ની ની જોડે ગુસ્સો ચાલુ હોય આમ ડોળા કરે, અને બીજી બાજુ તરત આમ પાછું આ બાજુ, પાછું આ બાજુ. જો ફોન ચાલુ હોય, આ તો આપણે ટીવી ક્લોઝ થઈ સરખી ટીવી મૂક્યું હોય અને આખો દાડો રેકોર્ડિંગ કરીએ, ખબર પડે કેવા નાટક કરીએ છીએ આપણે. આવું નાટક આપણે, એનો અર્થ કે આપણે નથી. તાત્પર્ય એ છે કે આવા બધા નાટકો સતત કરીએ છીએ. તો આપણે જરા પ્રામાણિકતાથી નોંધ લઈએ કે આપણે આટલા બધા વેશો કરી શકીએ છીએ, આટલી ઝડપથી કરી શકીએ, એટલી આટલી જેટલી ઝડપથી અને જેટલી કુશળતાથી અને જેટલી અસરકારકતાથી કરી શકીએ એટલા કુશળ અભિનેતા છીએ. એ કરી શકીએ છીએ માટે એ થઈ જઈએ છીએ તો છે જ નહીં.
કરી શકીએ છીએ, એનો અર્થ કે આપણે કુશળ અભિનેતા છીએ એટલે એનાથી જુદા છીએ એ તો નક્કી જ છે. બસ આ આપણે ઓળખવું જોઈએ, મને પોતાને લાગવું જોઈએ કે હે ખરેખર એ મને ખબર જ નહીં હું નાટક કરું છું. ઈશ્વરની કૃપા હોય તો પહેલી વાર આ સાંભળીએ. એવું છે કે હજાર જગ્યાએ હજાર વસ્તુઓ સાંભળી હોય તો બિચારી આ કથાઓમાંની એક થઈ જાય એટલે કોઈ પ્રભાવ જન્માવી જ ના શકે. પણ ભગવાનની કૃપાથી કશે કશું સાંભળ્યું ના હોય અને જો સીધા અહીં આવી ગયા હોય તો એટલી મોટી કૃપા સમજવી ભગવાનની કે આપણને પહેલી જ વાર ઓ એવું ખરેખર હું જે જીવું છું એ મારું સાચું સ્વરૂપ નથી, હું આ જીવું છું નાટક કહેવાય, ખરેખર આ નાટક છે, તો પત્ની પણ નાટક કરું છું તો પતિ સાચો ખરો કે નહીં. એવું જ ખાનગી તો બધા નાટક જ કરે છે, કોઈ કશું સાચું કરતું નથી, નાટક જ નાટક ચાલી રહ્યું છે. પણ બધા નાટકના પાત્રો નાટક કરતા હોય ને ત્યારે સિન્સિયર હોય, હોય કે ના હોય. ત્રણ કલાક સુધી પેલો શંકર ભગવાન આશીર્વાદ આપે ને પેલો દંડવત હજાર વાર કર કર અલે જાજા તને શેનો પગે લાગવો, એવું નાટકમાં થાય કે ના થાય. આટલું નાનું ટેણિયું આપણા નાટકના છોકરાઓ. હમણાં જ આપણા એક ભાઈ આવ્યા હતા એ કહે છે હું એને ઘેર જોઉં ને તો એ મને પહેલાં તો વડીલ છે દંડવત પ્રણામ તો કરી દે પછી પરાઠવાડી બેસી જાય કે હું શંકરાચાર્ય છું મને પગે લાગો. એ તો છોકરું હજુ શંકરાચાર્ય થયું જ નથી તો પહેલી જ વાર નાટકમાં રહ્યું ને ગુરુકુળમાં ભણવા જ ગયો છે શંકરાચાર્યની જોડે. પેલો નાનો છોકરો આ 7-8 વર્ષનો તે કહે છે કે આપણે એને ઘેર જઈએ ને તે મોટો પરાઠવાડી બેસી જાય મને પગે લાગો. તો આપણે નાટક કરતા હોઈએ ત્યારે નાટકના નિયમોને ગંભીરતાથી પાળીએ છીએ, માટે એ સત્ય બની જાય છે એવો નિયમ નથી. ગંભીરતાથી નાટકના નિયમો પાળીએ છીએ, આપણે જાણીએ છીએ કે નાટક છે અને છતાં પાળીએ છીએ. એવી રીતે જીવન દરમિયાન જે ગંભીરતાપૂર્વક કરીએ સત્યતાથી અને યોગ્ય રીતે કરીએ માટે સાચું બની જાય એવો નિયમ નથી. નાટક કરી શકાય અને નાટક સારામાં સારી રીતે કરી શકાય, અસરકારક રીતે કરી શકાય, એટલી અસરકારક રીતે કે આપણે પણ છેતરાઈ જઈએ. બીજા છેતરાય તો જુદી જ વાત છે, આપણે જ માની બેસીએ હું સાચે લાઈફ ટાઈમ હસબન્ડ એન્ડ લાઈફ ટાઈમ વાઈફ અને લાઈફ ટાઈમ ફાધર અને મધર આવું આપણને લાગવા માંડે. આપણે આપણી જાતે ઓળખીએ કે આવું થાય છે એટલે કે મારા ઉપર વેશ આવે છે અને જાય છે. હું સવારે ઉઠું છું મારામાં એક પણ વેશ નથી. જાગીને પહેલી જ ક્ષણે જ્યારે હજુ એક ચેતના જરાક સળવળાટ જન્મ્યો છે અને હું સ્ત્રી છું, પુરુષ છું, ઘરમાં છું, આશ્રમમાં છું કે યાત્રામાં છું કે 5 વાગ્યા છે, 6 વાગ્યા છે, ઉઠવાનો સમય છે, સુવાનો સમય છે, ચાનો સમય છે, મહેમાનનો સમય છે, અપોઇન્ટમેન્ટ છે, આ જગ્યાએ મળવાનું છે, કશું જ દેશ કાળનું ભાન જન્મ્યું નથી, સંજોગોનું ભાન જન્મ્યું નથી અને આંખો ખોલી એલાર્મ સાંભળીને અને બંધ કરીને ઊંઘી ગયા. બસ હવે જે સામાન્ય ચેતના જન્મી ને એ વખતે મારામાં કોઈ રોલ નથી. એલાર્મ બંધ ના કરાય તો કોણે મેં જ મૂક્યું હતું, બીજા કોઈએ મૂક્યું હતું, મેં જ મૂક્યું હતું, કેમ બંધ કરું છું? પણ મેં એલાર્મ મૂક્યું હતું અને મારું ઉઠવાનું છે એટલી પણ ઓળખાણ મારી જન્મથી જ નથી. આવો એક સમય છે જે મારે માટેનો ગ્રીન રૂમ છે. આમ તો સુષુપ્તિ હતી પણ સુષુપ્તિમાં સભાનતા નહોતી. હું જ્યારે જાગ્યો ત્યારે પેલી સુષુપ્તિ જરાક કેરી ફોરવર્ડ થાય છે, જરાક મારી જોડે આવે છે અને એટલા માટે એ વખતે કોઈ પણ પ્રકારનો વેશ મારામાં નથી જન્મ્યો, માટે કોઈ કર્તવ્ય નથી જન્મ્યો, કોઈ મારો વર્ણ નથી, કોઈ આશ્રમ નથી, મારું કોઈ કર્તવ્ય નથી. જેવો વેશ જન્મ્યો તરત તૈયાર કર્તવ્ય હાજર જ છે. એટલે આ નોંધ લઈએ કે મારા ઉપર કેવો ઊંઘી ગયો ને ત્યારે કોઈ વેશ નહોતો, બધા વેશનું પોટલું મેં બાજુએ મૂક્યું ઊંઘી ગયો ત્યારે. હવે સવારે મળીશું આપણે, કારણ કે નહીં તો કર્તવ્ય ચાલુ રહે તો હું ઊંઘાય જ નહીં. હું માં મટી જાઉં, પત્ની મટી જાઉં, પિતા જે કંઈક પોતપોતાના વેશ હોય ને કર્તવ્ય હોય તે હું વર્ણિ આશ્રમ મટી જાઉં. અત્યારે મારો કોઈ આશ્રમ નથી, મારો કોઈ વર્ણ નથી, મારું કોઈ ડોક્ટર પણ નથી. ડોક્ટરની ઘંટડીઓ વાગ્યા જ કરે પેશન્ટોની, કહી દેજે કે ડોક્ટર નથી ઘરમાં, અત્યારે કોઈ નથી, હું ડોક્ટર મટી જાઉં છું, બધું બાજુએ મૂકી દઉં છું અને હું સૂઈ જાઉં છું. ત્યારે મારો કોઈ વેશ નથી, હું જાગું છું પછી એક વેશને ગ્રહણ કરું છું, એ વેશો ઉત્તમ રીતે ભજવું છું એવો પ્રયત્ન કરું છું, હું જેને ઉત્તમ સમજું છું એવી રીતે, અને પછી પાછો ઊંઘી જાઉં છું. વચ્ચે વચ્ચે પણ વેશ ભજવતા ભજવતા થાકું ને તો ચાલુ વેશ છે પાછો હું એને બંધ કરી દઉં, વેશ ના ભજવું એવું હું કરું છું. તો આમ આ વેશોને ભજવતા ભજવતા હું થાકતો જાઉં છું, ફરી પાછો ઊંઘું છું, વેશને ઘડીભર બાજુએ મૂકી દઉં છું, પાછો જાગીને કે ઊંઘી ગયા, ના ના હોય હું જાગું જ છું, પાછો વેશ હું ધારણ કરી લઉં છું. જુઓ
આમ વેશને કાઢવા પહેરવાની સ્વતંત્રતા મારી છે, સ્વતંત્રતાનો લાભ હું નથી લેતો એ જુદી વાત છે, પણ સ્વતંત્રતા મારી છે એ હું આની નોંધ લઉં કે હું થઈ શકે છે. અને જો એકવાર થઈ શકતું હોય તો બીજી વાર કેમ ના થઈ શકે? એકવાર ભગવાનની ઈચ્છાથી કે ભગવાનની કૃપાથી કે પ્રારબ્ધથી કોઈક કોઈક સંજોગ વશાત એવું થઈ શક્યું કે મારી તો ઈચ્છા નહોતી ઊંઘવાની, પણ કેવું ઊંઘી જવાયું? મારી સ્વતંત્રતા વગર એવું થયું કે હું વેશ કાઢી શક્યો, પણ હું કાઢી શકું છું એની નોંધ લઉં અને હવે હું નક્કી કરું કે હું મારી ઈચ્છા પ્રમાણે વેશ કાઢીશ અને મારી ઈચ્છા પ્રમાણે વેશ પહેરીશ. બરાબર. આમ આત્મ અનાત્મ વિવેક એટલે હું જેને હું કે આત્મા કહું છું એની અંદર કશુંક હું નથી એવું પણ ભેગું થઈ ગયું છે એવી હું નોંધ લઉં, અને કેવો હું એને પહેરું છું ને કાઢું છું, પહેરું છું ને કાઢું છું એ હું ઓળખું, પછી એ ઘટના ઓળખાય તો જ કાઢવાની સ્વતંત્રતા પ્રાપ્ત કરવાની હિંમત ચાલશે. બાકી તો કે મારે એમ હાથમાં જ ક્યાં છે? હું પત્ની છું એટલે છું વળી, હું શું કરું? હું પતિ છું જ ને, નથી હું ઊંઘમાં કાઢી શકું છું, હું મારી ઈચ્છાએ ખસેડી શકું છું. અને બહેનપણી જોડે વાત કરું, મારી માને જોડે ફોન પર વાત કરું ત્યારે પતિ આવે તો હું પછી હામું જોઉં જ ના જાણે કે ફોન પર મારી મા જોડે વાત કરતી હોઉં અને પતિ આવે એને હું આવું એટલે મારી આગળ પાછળ બધા ફરવા માંડે, મારે ચા લેવા, મારા બૂટ કાઢી લઈને, મારી બેગ લઈ લઈને બધું, એટલે પછી આમ જોઈને ફોન પર વાત કરે, આ વખતે તો મૂકશે આપણે શું આવું, એ તો ખાનગીમાં થઈ જ જાય, એમાં કશો ગુનો નથી, પણ થાય હવે ક્યાં સુધી ખર ખર કરે. એટલે કેવું હું પતિની હાજરીમાં પણ પત્ની પણ હું ના સ્વીકારવો તો નથી સ્વીકારતી ને, આવું હું કરી શકું છું, એનો અર્થ કે હું સ્વતંત્રતા પ્રાપ્ત કરી શકું છું. જે ઘટનાઓ બને છે એની નોંધ લઈએ અને એના વિશે સ્વતંત્રતા પ્રાપ્ત કરવાની ઈચ્છા આપણે જન્માવીએ. સ્વતંત્રતા મારો જન્મસિદ્ધ હક છે, આ સ્વતંત્રતા. વેશો પહેરવા કે ના પહેરવા, વેશ ભજવવા કે ના ભજવવા, ભજવવા તો કેટલા ભજવવા, કેવા ભજવવા, કેટલા કલાક સુધી ભજવવા, તો 3 કલાક પત્નીનો વેશ ચાલશે, 4થા કલાકે ફરગેટ ઇટ, પછી કોઈ પત્નીનો વેશ નહીં ચાલે, પતિનો વેશ નહીં ચાલે. ટૂંકમાં અથવા 50 વર્ષ સુધી ગૃહસ્થ આશ્રમ 25 થી 50 વર્ષ સુધી પતિ પત્નીનો વેશ ચાલશે. પછી ભાઈ હવે આ કે આખી આખી જિંદગી લખી આપ્યું છે કરવાનું, પછી ભૂલી જવાનું વગેરે, આ તો જેને જેવી હવે હિંમત હોય, જોજુમવાની હિંમત હોય તો જોજો, બાકી જિંદગી વાંધો નથી, પણ ના હોય તો કાઢવાની છૂટ છે. નાના છોકરા ઘર ઘર રમતા હોય ને, 2-4 ભાઈ બહેનો જ હોય, શરૂ કરે, એક ટીચર બને, એક સ્ટુડન્ટ બને, બે કંઈ કોઈ માં બને, આવું બધું બને. અને પછી નાની બહેન હોય ટીચર બની હોય, મોટો ભાઈ બિચારો સ્ટુડન્ટ બન્યો હોય, એટલે બહેનોને ધમકાવવાનું સારું ફાવે જરા. એટલે બેન ટીચર બની હોય પેલા ધમકાવે, કેમ લેસન નથી કર્યું, ચાલ ઉભો રે, અંગૂઠા પકડ, એટલે પકડે અંગૂઠા, 5-2 કલાક રમતા હોય ત્યાં સુધી રમે, પછી પેલો અંગૂઠા જાજા નથી રમવું, ખસેડી મૂકે કે નહીં, તું વળી નાની બેન ટીચર કે જાડની થઈ ગઈ, ચાલ નથી રમવો મારે. તો ઘર ઘર રમવાની સ્વતંત્રતા આપણી છે, ખંખેરવાની સ્વતંત્રતા આપણી છે. આ જરા મોટું ઘર ઘર, એ પણ રમવું હોય એટલું રમવાનું, ફાવે ત્યારે ખંખેરીને ઉભા થઈ જવાનું. યસ્વપ્ન જાગર સુષુપ્તમ અવૈતિ નિત્યમ તદ બ્રહ્મ. આજે 4થું છે તે હું આવતી વખતે જોઈશું. ઓમ ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ વશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદే ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવત વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.